હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ખંભાતનું ફેમસ પાપડ ચવાણાની રેસિપી. આ પાપડ ચવાણું ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આજે બનાવીએ આપણે ખંભાતનું ફેમસ પાપડ ચવાણું. અને ફ્રેન્ડ્સ, રેસિપી સારી લાગી તો મારી ચેનલ કિચકુકને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી આવી નવી નવી રેસિપી તમારા સુધી પહોંચતી રહે. અને આ સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી હોય છે. સાથે સબસ્ક્રાઈબ કરવાથી અમારું મોટિવેશન પણ ખૂબ જ વધતું રહે છે. તો આ પાપડ ચવાણું બનાવવા માટે મેં અહીંયા 100 ગ્રામ જેટલા મમરા લીધા છે. તમે અહીંયા કોઈ પણ બ્રાન્ડના મમરા લઈ શકો છો. બસ અહીંયા મમરા આપણે ચાળીને લેવાના છે અને આવી રીતે એકદમ કડક હોય એવા મમરા લેવાના છે. અને જો આવી રીતે મમરા કડક ના હોય તો તમે એને તડકામાં તપાવી શકો છો કે પછી ડ્રાય રોસ્ટ એટલે કે એમનેમ જ એને શેકી શકો છો ધીમા ગેસ ઉપર. તો મેં આ 100 ગ્રામ જેટલા મમરા લીધા છે, તેને સાઈડમાં મૂકી દઈએ. અને અહીંયા આપણે લેવાના છે અડદના પાપડ. મેં અહીંયા મોટી સાઇઝના 6 નંગ અડદના પાપડ લીધા છે. તમે કોઈ પણ સાઇઝના પાપડ અહીંયા લઈ શકો છો. હવે લેવાનું છે 1 કપ જેટલી સેવ. મેં અહીંયા મીડિયમ સાઇઝની ચણાની જે સેવ આવે છે, મેં અહીંયા મીડિયમ સાઇઝની ચણાના લોટની કે પછી બેસનની સેવ આવે છે તે લીધી છે. તમે અહીંયા કોઈ પણ સાઇઝની એટલે કે નાની મોટી સાઇઝની તમે સેવ લઈ શકો છો. હવે થોડુંક તેલ ગરમ કરવા મૂકવાનું અને આપણે તેમાં પાપડ તળી લેવાના. પાપડને તળાતા વાર નહીં લાગે, 2 થી 3 સેકન્ડમાં જ એ પાપડ તળાઈ જશે. તો મીડિયમ તાપ ઉપર આવી રીતે પાપડને આપણે તળી લઈએ. પછી એમાંથી વધારાનું તેલ કાઢી લઈએ અને 3 થી 4 ચમચી જેટલું જ તેલ અંદર બાકી રાખીએ અને તેલને થોડું ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે ગેસ બંધ કરવું અને પછી જ અડધી ચમચી જેટલી હળદર ઉમેરવાની, જેથી આપણી હળદર બળી ના જાય. એને એક વખત તેલમાં મિક્સ કરી લેવાની અને તરત જ આપણે મમરા ઉમેરી દેવાના અંદર અને મમરાને પણ તેલમાં સરસ મિક્સ કરી લેવાના. તેલમાં સરસ મમરા મિક્સ થઈ જાય પછી જ આપણે ગેસ ચાલુ કરવાનો અને એકદમ ધીમો કરી દેવાનો. સાથે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. હવે મમરાને આપણે 1 થી 2 મિનિટ સુધી આવી રીતે ધીમા ગેસ ઉપર જ શેકી લેવાના છે. તો આ મમરા શેકાઈ ગયા છે તો આપણે એક મોટા વાસણમાં એને કાઢી લઈએ અને થોડાક ઠંડા થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે પાપડને ટુકડા કરીને તૈયાર કરી લઈએ અને પછી મમરામાં ઉમેરી દઈએ. સાથે સેવ પણ ઉમેરી જ દઈએ અને આ બધી વસ્તુને મિક્સ કરી લઈએ. પહેલા અહીંયા મમરામાં મીઠું થોડુંક જ નાખજો, કેમ કે આપણે પાપડ ઉમેરવાના છે તો તેમાં પણ ખારાશ હશે, તો પછી ખારો તેવડો થઈ જશે. હવે તેમાં લાસ્ટમાં 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું કે પછી તીખાસ પ્રમાણે લાલ મરચું ઉમેરી દેવાનું અને તેને સાઈડમાં મૂકી દઈએ અને વઘારિયામાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે ગેસ બંધ કરી દેવો. તેમાં થોડીક હિંગ, 2 ચપટી જેટલા લીંબુના ફૂલ કે પછી અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને પોણી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની અને તરત જ આ વઘારને મમરા ઉપર રેડી દેવાનો. હવે આ ચવાણું થોડુંક ઠંડુ થઈ જાય પછી ઉપરથી 2 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દેવાની. તો બસ તૈયાર છે આપણું ફક્ત 10 મિનિટમાં બની જાય તેવું ખંભાતનું ફેમસ પાપડ ચવાણું. તમે આને 1 મહિના સુધી સ્ટોર કરીને એ ડબ્બામાં રાખી શકો છો. તો તૈયાર છે આપણું પાપડ ચવાણું. તો આ દિવાળીમાં ચોક્કસથી આ પાપડ ચવાણું તમે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ના સારી લાગી હોય તો ડિસલાઇક કરી દેજો. સાથે ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ચોક્કસથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ ખંભાતનું પાપડ ચવાણું. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.